નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કૃષ્ણા કન્યા વિદ્યા સંકુલ ગુંદ્રણ તેમજ શ્રી વિવેકાનંદ વિનય મંદિર તાલાલા ની યુટ્યુબ ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર 1 જે સંખ્યા પદ્ધતિ છે એને વ્યવસ્થિત અને ઊંડાણપૂર્વક જોયું હતું અને પૂર્ણ કર્યું હતું. ઓકે, એમાં હું માનું ત્યાં સુધી કોઈ પણ વિદ્યાર્થીને લગભગ કાંઈ ડાઉટ નહીં હોય, અને જો હોય ક્યાંય સમજાવવામાં મુશ્કેલી પડી હોય તો જ્યારે આપણે સ્કૂલ શરૂ થાય, ક્લાસ શરૂ થાય ત્યારે તમે પૂછી શકો. ઓકે, ચાલો હવે આજે આપણે આ વિડીયોની અંદર નવું ચેપ્ટર છે એમની શરૂઆત કરીએ. ચેપ્ટર નંબર 4 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, ચોથું ચેપ્ટર છે. દ્વિચલ સુરેખ સમીકરણો ધોરણ 10ની અંદર ત્રીજું ચેપ્ટર આવે છે, આના જેવું જ. અહીંયા આપણે 9માં પાયા તરીકે જે ચેપ્ટર જોશું, આ દ્વિચલ સુરેખ સમીકરણો કોને કહેવામાં આવે એ આપણે શીખશું. અને એ ચેપ્ટર ધોરણ 10ની અંદર આપણને ખૂબ જ ઉપયોગી બનશે વિદ્યાર્થી મિત્રો. એટલે 9માનું આ જે આપણું ચેપ્ટર છે ચોથું, એ ખૂબ જ અગત્યનું છે અને ખૂબ જ ઊંડાણપૂર્વક આપણે શીખવાનું છે, જેથી કરીને ધોરણ 10ની અંદર જે ચેપ્ટર આવશે ત્યાં યુગ્મો હશે, 2 સમીકરણો હશે. અહીંયા આપણે 1 સમીકરણનો અભ્યાસ કરશું, ત્યાં 2 સમીકરણો આવશે. ઓકે, એટલે અહીંયા જો આપણે વ્યવસ્થિત શીખી લઈએ 9માં, તો ધોરણ 10ની અંદર આ ચેપ્ટર છે એ આપણને ખૂબ જ સરળ લાગશે. અને એનો ફાયદો એ થશે કે બોર્ડની અંદર જે એ 8 ગુણમાં પૂછાય 10માનું ચેપ્ટર, એ આપણે ઓછા સમયમાં વધારે માર્કનું આપણે ત્યાં કવર કરી શકીએ, બરાબર. જેથી કરીને આપણે અન્ય બીજા થોડા ઘણા ટફ ચેપ્ટર છે 10માં, લાંબા ચેપ્ટર છે, એ શીખવામાં આપણે સમય વધારે આપી શકીએ. આવા જો અત્યારે આ ચેપ્ટર આપણે વ્યવસ્થિત સમજી લઈએ તો. એટલે ખાસ ધ્યાન આપજો બધા વિદ્યાર્થી મિત્રો. આપણે આ વિડીયોની અંદર ચેપ્ટરની અંદર શું શું શીખવાનું છે, બરાબર, એનો પરિચય મેળવવાનો છે, એની માહિતી મેળવવાની છે. ઇન્ટ્રોડક્શનનો લેક્ચર છે. ઓકે, ચાલો તો શરૂઆત કરીએ ચેપ્ટરની. પ્રથમ આપણે સમજી લઈએ દ્વિચલ સુરેખ સમીકરણ એટલે શું. વિદ્યાર્થી મિત્રો, જો આપણે ચેપ્ટરને જ વ્યવસ્થિત સમજી લઈએ એનો અર્થ, એ ચેપ્ટરમાં શું આવવાનું છે, તો ચેપ્ટરની શરૂઆત કર્યા પછી આપણને એ સરળતાથી સમજાય, હાર્ડ ન પડે. ઓકે, પણ તમે એનો ચેપ્ટરનો અર્થ જ તમને ખ્યાલ ન હોય તો એ આપણને હાર્ડ જ લાગવાનું છે. ઓકે, એટલે ખાસ ધ્યાન આપજો. ચાલો, દ્વિચલ એટલે શું, પણ એ શબ્દ સમજતા પહેલા પ્રથમ શબ્દ છે ચલ એટલે શું. ચલ કોને કહેવામાં આવે વિદ્યાર્થી મિત્રો? તો ધોરણ 8માં તમે શીખીને આવ્યા છો ચલ કોને કહેવામાં આવે, બરાબર. ધોરણ 9ની અંદર પણ તમે શીખી ગયા છો. આગળ જે બીજું ચેપ્ટર છે બહુપદીઓ, આ બહુપદીઓ ચેપ્ટર છે એમાં મોટે ભાગે ચલ જ હોય, બરાબર. બહુપદી કોઈ પણ હોય, એના પ્રકારો જે છે, પણ એ બહુપદીની અંદર ચલ વપરાયેલા હતા. ઓકે, ખ્યાલ છે બધાને? તો આ ચલ એટલે શું, કોને ચલ કહેવામાં આવે, તો એની વ્યાખ્યા આપણે એક્ઝામની અંદર પૂછાતી નથી. છતાં પણ જો તમારે નોંધ કરવી હોય તો તમારી નોંધ પોથીની અંદર નોંધ કરી શકો તમે, કે જે ભિન્ન કિંમતો ધારણ કરી શકે તેવી સંજ્ઞાને આપણે શું કહીએ? ચલ. તો અહીંયા આપણે ચલ કોને કહેશું એનો એક એક્ઝામ્પલ આપણે લઈએ અને પછી આપણે ચેપ્ટરમાં આગળ વધીએ. એક સમીકરણ હું લખું છું અહીંયા, 2x + 3y - 5 = 0. તો વિદ્યાર્થી મિત્રો, આ જે સમીકરણ મેં લખ્યું અહીંયા 2x + 3y - 5 = 0. ઓકે, તો આ સમીકરણની અંદર જુઓ ચલ વપરાયેલા છે અહીંયા x અને y. તો સમીકરણની અંદર જે બીજી ABCDના જે મૂળાક્ષરો હોય છે એને આપણે સ્મોલ મૂળાક્ષર કહીએ. આ બીજી ABCDના જે મૂળાક્ષરો વપરાયેલા હોય એ મૂળાક્ષરોને ચલ તરીકે ઓળખવામાં આવે વિદ્યાર્થી મિત્રો. આ x અને આ y, આ બંને અહીંયા સમીકરણની અંદર ચલ તરીકે આવેલા છે. ઓકે, ખ્યાલ આવ્યો? તો ચલ તરીકે સ્મોલ મૂળાક્ષરનો મોટે ભાગે ઉપયોગ થતો હોય, ક્યાંક કેપિટલ આપેલા હોય પણ મોટે ભાગે સ્મોલ મૂળાક્ષરનો ઉપયોગ થાય. x, y, z અથવા s, t, u, v, મોટે ભાગે x, y, z ચલ હોય. તો આ જે ચલ છે એ જો અહીંયા 2 ચલ છે, એક x અને બીજો y. સમીકરણ એક જ છે. જુઓ
અને એની અંદર ચલ કેટલા છે? 2. તો જે સમીકરણમાં 2 ચલ હોય એને દ્વિચલ કહેવામાં આવે. બીજો શબ્દ છે સુરેખ. સુરેખ એટલે શું? તો કે ચલની મહત્તમ ઘાત. બહુપદીના પ્રકારમાં પણ તમે શીખીને આવ્યા આગળ. જે બહુપદીમાં ચલની મહત્તમ ઘાત, જો ચલની મોટામાં મોટી ઘાત કેટલી હોય? 1. એવા સમીકરણ, એવી બહુપદીને કેવી કહેવાય? સુરેખ બહુપદી. તો અહીંયા સમીકરણ છે, તો જે સમીકરણમાં ચલની મહત્તમ ઘાત 1 હોય, જો અહીંયા એક્સની પણ મોટી ઘાત 1 છે, વાયની પણ મહત્તમ ઘાત 1 છે. એક ઘાત દર્શાવાતી નથી. વિદ્યાર્થી મિત્રો ખ્યાલ છે ને બધાને? એક ઘાત આપણે દર્શાવતા નથી, કારણ કે એક ઘાત કોઈ પણ ચલ ઉપર એક ઘાત રહેલી જ હોય. તો અહીંયા જુઓ, બંને ચલ છે એની ઘાત 1 છે, એટલે એને કેવી ઘાત કહેવામાં આવે? સુરેખ. અને સમીકરણો, સમીકરણ એટલે શું? તો કે બરાબરની સામે કોઈ પણ અચળ પદ અથવા શૂન્ય આપેલું હોય એને સમીકરણ કહેવાય. હું આવી રીતે લખી નાખું, 3x + 5y. તો આ અત્યારે બહુપદી છે, દ્વિચલ બહુપદી છે. પણ જો આને તમારે સમીકરણ બનાવવું હોય તો બરાબરની સામે કાંઈ પણ અચળ પદ અથવા શૂન્ય મૂકો, = બરાબરની નિશાની કરશો એટલે સમીકરણ બની જશે. શું બની જશે? આ અત્યારે જો બહુપદી છે, આ શું છે? બહુપદી. અને આ શું છે? સમીકરણ. આ બંને વચ્ચેનો ભેદ છે, ડિફરન્સ. બહુપદીની અંદર બરાબરની સામે કંઈ પણ હોતું નથી, અથવા આગળ લખેલું હોય p(x) એવી રીતે. તો બહુપદી છે એને તમારે સમીકરણ બનાવવું હોય તો બરાબર તમે મૂકી દો અને સામે કોઈ પણ 0 મૂકો અથવા અચળ પદ મૂકો તો એ સમીકરણ બની જાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આવા જે સમીકરણો છે આ ચેપ્ટરની અંદર એ આપણે ઉકેલવાના છે. એમાં એક્સની જગ્યાએ કેટલા હોય, વાયની જગ્યાએ ચલ જે વપરાયેલા હોય એક્સ અને વાય, એની કિંમતો કેટલી હશે, બરાબર, એ આપણે શીખવાનું છે આ ચેપ્ટરની અંદર. કેવી કેવી રીતે મળી શકે, એક્સ અને વાયની કિંમતો મેળવવા તો આપણે ધોરણ 10માં શીખવાનું છે, પણ અહીંયા આ સમીકરણનો ઊંડાણપૂર્વક આપણે અભ્યાસ કરવાનો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો તો હવે આ સમીકરણ છે એનું પ્રમાણિત સ્વરૂપ આપણે 1 માર્ક્સની અંદર પૂછે કે દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ જણાવો. ઓકે, 1 ગુણનો પ્રશ્ન અગત્યનો છે. પ્રમાણિત સ્વરૂપ. તો દ્વિચલ સુરેખનું પ્રમાણિત સ્વરૂપ છે વિદ્યાર્થી મિત્રો ax + by + c = 0. વિદ્યાર્થી મિત્રો જોજો ખાસ કે કોઈ પણ સમીકરણ હોય દ્વિચલ એને પ્રમાણિત સ્વરૂપે આવી રીતે લખાય. એમાં જે પ્રથમ ચલ છે x, આ x નો સહગુણક જે હોય, x સાથે ગુણાયેલી સંખ્યા હોય એને x નો સહગુણક કહેવાય અને એ સહગુણકને a દ્વારા આપણે દર્શાવશું. y ચલનો સહગુણક જે હોય એને b દ્વારા દર્શાવશું અને અચળ પદ હોય, માત્ર સંખ્યા એકલી હોય એને અચળ પદ કહેવામાં આવે. આ અચળ પદને આપણે શું દર્શાવશું? c દ્વારા દર્શાવશું. આ એના સંકેત છે a, b અને c, જે અહીંયા આપણે એને સહગુણક તરીકે લઈએ. તો અહીંયા જુઓ x ની સાથે 2 ગુણાયેલા છે તો આ 2 ને a બરાબર 2 બોલાય, અહીંયા b બરાબર 3 અને c બરાબર -5 કહેવામાં આવે. ખ્યાલ આવ્યો? તો આ દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ છે વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો. આ ખ્યાલ આવ્યો બધાને? દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ નીચેનામાંથી ખાલી જગ્યા છે. ઓપ્શનમાં પણ પૂછે અથવા ડાયરેક્ટ પ્રશ્ન પણ પૂછે તો તમારે શું લખવાનું? ax + by + c. ખ્યાલ આવ્યો બધાને? આ એનું શું છે? પ્રમાણિત સ્વરૂપ. ઓકે વિદ્યાર્થી મિત્રો, સમજાણું એટલે સુધી? હવે આના આધારે આ જે સમીકરણ છે એના આધારે એના ઉકેલો કેટલા હોય એવો પ્રશ્ન પૂછે. તમને કોઈ પણ સમીકરણ આપેલું હોય દ્વિચલ સુરેખ સમીકરણ અને એ સમીકરણને ઉકેલ કેટલા છે? ઉકેલ એટલે શું થાય? પ્રથમ તો એ પ્રશ્ન આવ્યો. ઉકેલ એટલે શું? તો કે સમીકરણમાં જે ચલ વપરાયેલ હોય એક્સ અને વાય, આ એક્સ અને વાયની કિંમતો વિદ્યાર્થી મિત્રો શું થાય? એક્સ અને વાયની જે કિંમત આપણે અહીંયા મૂકીએ
આ એક્સના સ્થાને અને વાયના સ્થાને જે જુદી જુદી સંખ્યાઓ આપણે અહીંયા લઈ શકીએ એની કિંમતો કહેવામાં આવે ને. એ કિંમતો કેટલી હોય એ આપણે આ ચેપ્ટરની અંદર શીખશું આગળ. ત્યારબાદ આ ચેપ્ટરમાં સ્વાધ્યાય 4.1 છે એની અંદર શું શીખશું, 2ની અંદર શું શીખશું, 3ની અંદર એની પણ આપણે ચર્ચા કરીએ. તો પ્રથમ જે આવશે એમાં 4.1 એની અંદર આપણે જે સમીકરણો છે આપેલા હશે આપણને, બરાબર, એકાદ સમીકરણ બનાવવાનું છે અને ત્યારબાદ સમીકરણ આપણને આપેલા હોય એમાંથી એના જે સહગુણકો છે એની સાથે સરખાવવાનો. એ બરાબર કેટલા, બી બરાબર કેટલા, સી બરાબર કેટલા. જુઓ અહીંયા આ પ્રમાણિત સ્વરૂપ છે. આ હવે તમને આવી રીતે રકમ આપી હોય કે નીચેના સમીકરણ છે એને પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવો, તો આ એનું પ્રમાણિત સ્વરૂપ થયું. તો હવે એમાં એના સ્થાને કેટલા, તો કે +2, બીના સ્થાને કેટલા છે +3 અને સીના સ્થાને કેટલા છે -5. તો આને પ્રમાણિત સ્વરૂપ સાથે આપણે સરખાવ્યું કહેવાય, એ, બી અને સી સાથે. એવું આપણે શરૂઆતમાં સ્વાધ્યાય 4.1ની અંદર શીખશું. ત્યારબાદ 4.2ની અંદર આ જે સમીકરણો છે ને ઉકેલ ઘણા બધા હોય એ તમને આપણે સાથે ચર્ચા કરી દઈએ. સુરેખ સમીકરણ યુગ્મ હોય ને વિદ્યાર્થી મિત્રો, આ સુરેખ સમીકરણ યુગ્મ એને અનંત ઉકેલો હોય, ઘણા બધા, અસંખ્ય, બરાબર. એના ઉકેલની સંખ્યા નિશ્ચિત ન હોય કે ભાઈ આપેલ સમીકરણને 2 જ ઉકેલ છે કે આપેલ સમીકરણને 5 ઉકેલ છે. દ્વિચલ સુરેખ સમીકરણ એક સમીકરણ હોય માત્ર તો એના અનંત ઉકેલ હોય, અસંખ્ય ઉકેલ હોય. આ કાયમને માટે યાદ રાખજો. તો આપણે સ્વાધ્યાય 4.2.1ની અંદર સમીકરણને પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવતા શીખવાનું છે. 4.2ની અંદર વિદ્યાર્થી મિત્રો આ જે સમીકરણો આપેલા હોય ને એના 4 ઉકેલ કે 5 ઉકેલ કે 6 ઉકેલો મેળવતા શીખવાનું છે. અને ત્યારબાદ અંતિમ 4.3 છે એની અંદર આપણે આલેખ દોરતા શીખવાનું છે કે આપેલ સમીકરણનો આલેખ દોરો, બરાબર. એટલે આ આલેખ આપણે ભૌમિતિક રીતે દર્શાવવો, ભૌમિતિક એટલે કે આલેખ પર દર્શાવવો. તો આ જે સમીકરણ જે આપણને આપેલું હશે એ સમીકરણનો આપણે આલેખ દોરતા શીખશું. અને વિદ્યાર્થી મિત્રો સુરેખ સમીકરણ હોય એનો આલેખ હંમેશા રેખા મળે છે. આ પણ એક ખાસ નોંધ કરશું. સુરેખ સમીકરણનો આલેખ હંમેશા રેખા મળે. ઓકે, આ એક અગત્યનો પોઈન્ટ છે જેની ખાસ નોંધ રાખજો. સુરેખ સમીકરણ હોય કે ચલની મહત્તમ ઘાત 1 હોય, પછી એક ચલ સુરેખ હોય, દ્વિચલ સુરેખ હોય કે ત્રિચલ સુરેખ હોય. સુરેખ સમીકરણ હોય વિદ્યાર્થી મિત્રો, સુરેખ સમીકરણ હોય, ચલ ગમે એટલા હોય, 1 હોય, 2 હોય, 3 હોય, XYZ, પણ સુરેખ સમીકરણ હોય એટલે એનો આલેખ હંમેશા સીધી રેખા મળશે. અને આલેખ તમે દોરીને આવ્યા છો, આગલા પ્રાથમિકમાં શીખીને આવ્યા છો આલેખમાં. તો એમાં જે આલેખ દોરો તો એમાં જે સીધી લીટી આપણે દોરીએ સ્કેલથી, સીધી રેખા, એવા આલેખ આપણે અહીંયા આ સમીકરણના મળશે. ઓકે, અને આ આલેખ આપણે પૂર્ણ કરશું એટલે આપણું ચેપ્ટર પૂર્ણ થશે. એકદમ નાનું ચેપ્ટર છે, ગુણભારની દ્રષ્ટિએ પણ અગત્યનું છે 9માં, અને 10મા ધોરણના પાયા તરીકે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે બધા વિદ્યાર્થી મિત્રોએ ખાસ જે વિડીયો છે ઇન્ટ્રોડક્શનનો પણ ખાસ વિડીયો જોજો, આ પ્રમાણિત સ્વરૂપ ખાસ શીખજો, ચલ કોને કહેવામાં આવે અને સુરેખ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ કયું છે, બરાબર. આ 2 પોઈન્ટ આ વિડીયોની અંદર આપણે ઇમ્પોર્ટન્ટ હતા. હવે નવો જે આપણે વિડીયો જોશું આના પછીનો, એ વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય 4.1 છે એમની શરૂઆત કરશું. ઓકે, ત્યારબાદ સ્વાધ્યાય 4.3 અને સ્વાધ્યાય 4.2 આપણે જોશું એટલે આપણું ચેપ્ટર પૂરું થશે. તો આ વિડીયોની અંદર આટલું જ. થેન્ક યુ.